હું આવ્યો છું ઘાણીનો વિડીયો લેવા માટે. અત્યારના સિઝન છે, ઠંડીનો સમય છે, એટલે આપણા ગુજરાતી લોકો બધા લોકો સિંગનું તેલ ખાસ કરીને ઘરે સ્ટોરેજ કરતા હોય છે 12 મહિના માટે. આ માંડવી કઈ કહેવાય? આ માંડવી ગુજરાત 20 નંબર કહેવાય અને 22 નંબર. ઓકે. આ બે પ્રકારની માંડવી હું લઉં છું, બે જાતો. ઓકે. જો અહીંયાથી માંડવી આ બધી બોરી તોડીને અહીંથી નાખવામાં આવે છે. ઓકે. આ પંપ દ્વારા આ ફિલ્ટરમાં જાય છે. ઓકે. અને આ તેલ આવી રીતના નીકળે છે. આ નળમાં નીકળે છે. આપણે સુરત સુધી મોકલી. હા, સુરત સુધી મોકલીએ. નીચે સાહેબનો નંબર લખાઈને આવી જશે, તમે ગમે ત્યારે એમને ફોન કરી શકો છો. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને અત્યારે હું છું ભાવનગરથી 10 કિલોમીટર દૂર સેઢાવદર ગામ છે, ત્યાં આગળ આવેલો છું. પાછળ તમે જો ગુણીઓ અત્યારે ઉતરે રાખે છે, આ છે માંડવી. હું આવ્યો છું ઘાણીનો વિડીયો લેવા માટે. અત્યારના સિઝન છે, ઠંડીનો સમય છે, એટલે આપણા ગુજરાતી લોકો બધા લોકો સિંગનું તેલ ખાસ કરીને ઘરે સ્ટોરેજ કરતા હોય છે 12 મહિના માટે. અને જેમ સમય ફરે છે એમ દિવસે હવે આપણા બધા લોકો સજાગ થતા જાય છે. આ જે અત્યારે વિડીયો હું લેવા આવ્યો છું એ સ્પેશિયલી એટલા માટે જ આવ્યો છું કે અહીંયા ઘાણીનું તેલ કઈ રીતે નીકળે છે અને એકદમ પ્યોર રીતે નીકળે છે, કોઈ જાતની ભેળસેળ વિના. અને એમાં કઈ મગફળીનો યુઝ થાય છે, આખી મશીનરીમાંથી કેવી રીતે એ દાણા પીલાઈને એ તેલ નીકળે છે, એ પૂરી પ્રોસેસ આપણે આગળ જઈને જોશું. અને તમે ઓર્ડર કરીને બી મંગાવી શકશો, એ લાસ્ટમાં તમને બધી ડિટેલ્સ આપી દઈશ. ને એડ્રેસ તમને અત્યારે વિડીયોમાં નીચે લખાઈને આવતું હોય છે, કોન્ટેક્ટ નંબર બી એમાં લખાઈને આવતો હોય છે, તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો. હવે જાજી વાર નહીં કરીએ, અંદર જઈને તમને બાકી બધી માહિતી આપીએ. ચાલો શરૂ કરીએ. સાહેબની અંદર હું પરમિશન લઈ આવ્યો છું ને તમે એન્ટર થાવ ને એટલે આમ તમને ખ્યાલ આવી જાય ચોખ્ખાઈ એટલી રાખી છે ભાઈએ. સાહેબ અહીંના ઓનર છે ઘનશ્યામભાઈ. કેમ છો ઘનશ્યામભાઈ? મજામાં? મજામાં. ઓમ છે ને હું ભાવનગર સાઈડ આવ્યો ને તો તમારું મેં બહુ સાંભળ્યું કે ભાઈ આ રીતના ઘાણીનો પ્લાન ને બધું ચાલે છે, તો તમારી આ પરમિશનથી આજે અમને શૂટ કરવા મળ્યું એના માટે થેન્ક યુ સાહેબ. અને સાહેબ હવે છે ને એક આપણા માંડવી વિશે થોડીક માહિતી આપી છે. આ માંડવી કઈ કહેવાય? આ માંડવી ગુજરાત 20 નંબર કહેવાય અને 22 નંબર. ઓકે. આ બે પ્રકારની માંડવી હું લઉં છું, બે જાતો. ઓકે. અને બીજી આપણે કાંઈ લેતા નથી. 32 નંબર છે, કાદરી છે. ઓકે. ઓકે. એટલે આ માંડવી તેલ માટે સારી કહેવાય? હા, સારામાં સારી. અને આ ઓર્ગેનિક જ આપણે પાક એટલે લેવાય? આમ તો મગફળી ઓર્ગેનિક જ હોય છે, કેમ કે જમીનની અંદર થાય છે. બાકી છોડ તો એનો બહાર હોય છે, તો ઉપર કદાચ ઈયળો માટે છંટકાવ કરતા હોય, પણ માંડવી તો જમીનમાં જ પાકવાની છે. ઓકે. હા. અને અમે કોઈ ઓર્ગેનિકના નામથી વેચતા નથી, પણ જે નીકળે એ કુદરતી જેન્યુઅન એમ દઈએ છીએ, કોઈ જાતની મિલાવટ કરતા નથી. અત્યારના સમયમાં આપણે જોતા હોય કે અત્યારે યુગ ફરી ગયો છે, ધીરે ધીરે બધા હવે જૂની પદ્ધતિ છે, આ ઘાણીમાં તેલ કાઢવા ઉપર જતા જાય છે બધા. હવે આપણો જે આ પ્લાન છે, આ પ્લાન કેટલો જૂનો છે? આ પ્લાનને 3 વર્ષ ચાલે છે એમ. અને આ પ્લાન થોડોક મોટો દેખાય તમારો. મેં આની પેલા જોયા છે, થોડીક નાના મશીનરીની જોયા છે. હવે મને થોડુંક છે ને આપણે કઈ રીતે દાણા નાખીને કેવી રીતના તેલ નીકળે છે એ પ્રોસેસ આપણે ખાલી વિડીયોમાં બતાવી હે ને. તો ક્યાંથી આપણે માંડવીથી શરૂઆત કરીશું? જો અહીંયાથી માંડવી આ બધી બોરી તોડીને અહીંથી નાખવામાં આવે છે. ઓકે. અને અહીંથી ઉપર જાય છે. ઓકે. ઉપરથી આ જે ઓપનર છે, બાજુમાં 12 ફૂટનો શેડ છે, તમામ ફોતરી એમાં વહી જાય, કચરું બધું ડસ્ટ અને ચોખ્ખા દાણા આપણે અહીંયા અંદર આ સાવણામાં આવે. ઓકે. અને પછી દાણા ચોખ્ખા થઈને આની અંદર આવે. આની અંદર જાય? હા, એલિવેટરમાં. અને આ એલિવેટરમાં પાછું ઉપર જાય? હા, એ વળી પ્લેટફોર્મ ઉપર જાય અને ત્યાંથી પાછું આ મશીનમાં આવે. ઓકે. ઉપર જઈને આપણે પેલા જોઈએ આ નીચે જે ઓલો માલ હતો માંડવી હતી એ ઉપર આવી ગયો. હા, આ પહેલા મશીનમાં જાય,
ત્યાંથી પાછું આવડો એલિવેટર ખોળ પાછો માથે લાવે એ પાછો અહીંથી બીજામાં જાય છે. આ ઉપરથી આની અંદર આવે છે અને આ જે આપણે બહાર બોઇલર છે લાકડાથી ચાલે એ પાણીની સ્ટીમ આની અંદર આવે છે. જે આ કાચી વીટેલી છે ને આ શું સ્ટીમ દેવાય છે? સ્ટીમ ગરમ થઈને દાણા અહીંયા મશીનમાં પડે છે અહીંયા. અને આ પછી હવે ત્યાંથી આ તેલ આવે છે. હા, તેલ જે આવે છે આ કુંડીમાંથી. ઓકે, અહીંથી ટૂંકમાં આ પાઇપલાઇન થી ઓલી કુંડીમાં જાય છે. હા હા હા. ઓકે. હા, અને આ વધારાનો છોલ છે એ બધું અહીંથી નીકળીને અહીંયા પાછો પ્રોસેસમાં થાય છે. અને આ જે પાઇપ છે કાળી હા, એ મેં કોયલ બનાવી છે હીટર. આ જો તેલ જાય છે ઓલી લાઈન છે ને એ તેલ જાય છે. અને આ શું કહો છો હીટર? આ તો હીટર બનાવ્યું છે કે શિયાળામાં બહુ ઠંડી પડે ત્યારે ખાલી એનો યુઝ કરવાનો. એ પણ મશીનમાંથી જે સ્ટીમ રિટર્ન પાછી જાય બોઇલરમાં એનો પોઈન્ટ છે. પાણીથી ગરમ થાય આ હીટર. ઓકે, કોઈ ઇલેક્ટ્રિક કે એવું નથી. ઓકે. હા, હવે આ જે તેલ આવ્યું એ ક્યાં જાય છે? એ આ પંપ દ્વારા આ ફિલ્ટરમાં જાય છે. ઓકે. અને આ તેલ આવી રીતના નીકળે છે? આ નળમાં નીકળે છે. ઓકે. અને હવે નળનું બધું ક્યાંથી આવે છે? એ નળનું તેલ અહીંથી આ જે બરનાળ દ્વારા આ કુંડીમાં આવે છે. જે આ કુંડી અમે બિલકુલ પેક એને પેક રાખીએ છીએ અમે, કારણ કે આમાં કોઈ કચરું પડવું ન જોઈએ. આ ફાઇનલ છે. ઓકે, આ ફાઇનલ છે. હા. ઓકે. અને હવે ત્યાંથી ટૂંકમાં એ ભરાવાનું ચાલુ થાય? આ પંપ ઉપાડે અને એ અમારે આ ટેન્કમાં નાખે છે. આનું આપણે જે ફિલ્ટર થઈને આવે છે એ આ બીજા પંપ દ્વારા. આટલી અત્યારે ટાંકી ભરેલી? હા, અત્યારે એટલી ભરેલી છે. ઓકે. અને ત્યાંથી હવે અહીંયા ભરવાનું? અને અહીંથી અમે સપ્લાય કરીએ છીએ બધાને. હવે ઘનશ્યામભાઈ, આ તો આખી પ્રોસેસ જોઈ લીધી. કદાચ કોઈને તમારી આગળ તેલ મંગાવવું હોય તો કેવી રીતે મંગાવી શકાય? એમાં અમારો કોન્ટેક્ટ નંબર છે અને અમને એડ્રેસ આપે તો સુરતમાં અહીંથી અમે હોમ ડિલિવરી પણ કરીએ છીએ. આજુબાજુના ભાવનગર છે, આજુબાજુના ગામડા છે, આપણે સુરત સુધી મોકલીએ? હા, સુરત સુધી મોકલીએ. નીચે સાહેબનો નંબર લખાઈને આવી જશે. તમે ગમે ત્યારે એમને ફોન કરી શકો છો. તેલ મંગાવવું હોય તો તમે એમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. હા, અને પોતાના ડબ્બા લઈને અહીંયા ભરવા આવે અમારે આ ટાઈપના કેન પણ અમે રાજકોટથી મગાવીએ છીએ. આ 110 રૂપિયા અમારે અહીંયા પડતર થાય છે. પણ આ કેન ગ્રાહકને એકવાર આપી તો 3 વર્ષ લગી સાફ કરીને એને લઈને આવે. તો અત્યારે એને અમે 2800 રૂપિયા આમાં તેલ ભરી આપીએ, એટલે 100 રૂપિયાનો એને બારદાનનો ફાયદો થાય. ઘનશ્યામભાઈ, આ જો તેલ કોઈને અત્યારે આ ડબ્બો મંગાવવો હોય તો આની કિંમત શું રહે? 2900 રૂપિયા કિંમત છે. હા. ઓકે. નવો ડબ્બો છે, એનો વજન થઈને ટૂંકમાં 15 કિલોની માથે થાય છે. 15,900. હા. ઓકે. 15 કિલોનો ભાવ છે 2800 કે 2900 રૂપિયા? 2900. અને ફરી એકવાર કહું છું, નીચે નંબર આપેલો છે, ડિસ્ક્રિપ્શનમાં બી નંબર આપેલો છે. તમારે કોઈને બી તેલ મંગાવવું હોય તો તમે ડાયરેક્ટ મંગાવી શકો છો, સાહેબનો કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વધુ શેર કરી દેજો. અને બહુ ઉપયોગી માહિતી છે, પ્લીઝ વધારે શેર કરજો. વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.